હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 2 વિષય હિન્દી પાઠ 10 એ તેના વિશે થોડી માહિતી મેળવીશું. તો એમાં પહેલું છે ઓળખો, વાંચો અને લખો. તો આપણને આપેલું છે તે મુજબ આપણે લખવાનું છે અને પછી વાંચવાનું રહેશે. એના પછી છે હિન્દી અક્ષર ઓળખો, વાંચો અને મહાવરો કરો. તો આપણને કક્કો આપેલો છે તે આપણે ડ્રો કરવાનો અને પછી તે વાંચવાનો અને યાદ રાખવાનો. એના પછી જે નીચેના હિન્દી શબ્દો વાંચો અને લખો. તો આપણને શબ્દો આપેલા છે તે મુજબ આપણે નીચે લખવાનું અને પછી વાંચવાનું રહેશે. એના પછી છે સોપાન વાંચો અને યાદ રાખો. તો આપણને આપેલું છે તે મુજબ આપણે વાંચવાનું અને પછી યાદ રાખવાનું. હવે એના પછી છે હિન્દી શબ્દોના ગુજરાતી સરળ અર્થ વાંચો અને યાદ રાખો. તો હિન્દી અને ગુજરાતી શબ્દો આપેલા છે તે મુજબ આપણે વાંચવાના અને પછી યાદ રાખવાના. એના પછી છે નીચેના હિન્દી વાક્યો વાંચો અને લખો. તો આપણને હિન્દી વાક્યો આપેલા છે તે મુજબ આપણે સામે લખવાના છે અને પછી તેને યાદ રાખવાના છે. એના પછી છે ખાનામાં આપેલ મૂળાક્ષર ઓળખી તેની ફરતે ગોળ કરો. તો આપણને ખાનામાં મૂળાક્ષર આપેલો છે અને બાજુમાં શબ્દ આપેલા છે. તો આપણે તે મુજબ એમાં ગોળ કરવાનું રહેશે. એના પછી છે આપેલા હિન્દી શબ્દોના સરળ ગુજરાતી અર્થ લખો. તો આપણને હિન્દી શબ્દ આપેલો છે, બાજુમાં તેનો ગુજરાતી અર્થ લખવાનો રહેશે. એના પછી છે ચિત્ર ઓળખી તેનું નામ હિન્દીમાં લખો. તો આપણને ચિત્ર આપેલા છે અને ઉપર તેના કૌંસ આપેલા છે. તો કૌંસમાંથી સાચો જવાબ શોધી નીચે લખવાનું રહેશે. હવે એના પછી છે યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. તો આપણને અહીંયા ખાલી જગ્યા આપેલી છે તે આપણે લખવાની રહેશે. એના પછી આપેલા શબ્દનો ઉપયોગ કરી એક વાક્ય બનાવો. તો આપણને અહીંયા શબ્દ આપેલા છે તે મુજબ આપણે તેના પરથી વાક્ય બનાવવાના રહેશે. હવે એના પછી છે આપેલ કોઠામાંથી શબ્દ શોધી ખાનામાં રંગ પૂરો અને શબ્દ બાજુમાં લખો. તો આપણને કોઠામાં શબ્દ આપેલા હશે તે આપણે શોધવાના, તેમાં રંગ પૂરવાનો અને પછી બાજુમાં જગ્યા આપેલી છે ત્યાં આપણે તે શબ્દો લખવાના રહેશે. એના પછી ચિત્ર ઓળખી હિન્દી નામ લખી કોયડો પૂરો. ચિત્ર ઉપરથી આપણે શબ્દ લખવાનો રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં પાઠ 10 સવિસ્તાર માહિતીથી ભણીશું. ત્યારે આપણે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.